ઓફ વડોદરા. વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં આવેલ મુક્તિધામ ખાતે મસાણી માની કૃપાથી લીલુડો માંડવો અને મહાઆરતી સાથે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં ખાસ ઉપસ્થિતિમાં વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરે તથા વિષ્ણુ શર્મા દલપતરામ મહારાજ તેમજ ભાવિક ભક્તોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સૌ પ્રથમ પહેલીવાર ગોરવા મુક્તિધામ ખાતે મસાણી માનો લીલુડો માંડવાનું આયોજન કરવામાં આવ્યું હતું અને ભંડારામાં 3000થી પણ વધારે લોકોએ લાભ લીધો હતો, જેમાં વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરે, પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈ આયરે તેમજ અન્ય મહાનુભાવોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી અને ભંડારાનો લાભ લીધો હતો. ગુરવા સ્મશાનની અંદર જે માં મસાની માનું મંદિર આવેલું છે ત્યાંના ભક્તો દ્વારા જે દર વખતની જેમ આ વખતે પ્રથમ વખત ભંડારાનું જે આયોજન કરવામાં આવ્યું છે, પ્રથમ વખત કદાચ મને ખ્યાલ હશે કે સ્મશાનની અંદર કોઈ ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. અને જેવી રીતે તમે જુઓ કે ગુરવા સ્મશાનને અંદર માતાજીનું મંદિર આવેલું છે, અનેકો લોકોની આસ્થા જોડાયેલી છે ને એ જ આસ્થાના ભાગરૂપે આજે જ્યારે માતાજીએ પ્રસાદી સ્વરૂપ કોઈ ભક્તને જે મનોકામના હતી તે પૂરી કરી છે ને તેના માધ્યમથી આજના દિવસે જે ભંડારાનું જે આયોજન કર્યું છે તે બદલ તમામ મંડળને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે આજના દિવસે જે ભવ્ય આજનું વ્યવસ્થા કરી છે તે મંદિરના આજના આરતી અમે સૌ લોકોએ સાથે ઉજવી આરતી સાથે કરી તે બદલ પણ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને અહીંયા માતાજીનો આશીર્વાદ લેવાની મને તક મળી તે બદલ પણ તમામ જે આયોજક કરતા છે તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આજે ગોરવા ગામની રૂડી ધરતી પર એક મુક્તિધામની અંદર માં મસાણી માતાના ભવ્ય પ્રોગ્રામની અંદર ગામના સાસ સહકારથી અને આયોજક ભાઈઓના સાસ સહકારથી આવું ભગીરથ કાર્યની અંદર આ પંચતત્વની કાયાનું કલ્યાણ કરવા માટે આ મનુષ્ય દેહ મનુષ્યને જોડવા માટેનો અનેક પ્રયત્નો કરી રહ્યા છે અને આ રીતના જ ધર્મ અને ભક્તિના ભાવથી જ મનુષ્ય જાગૃત થશે અને મનુષ્યનો ભાવ કેળવાશે. જય ગુરુદેવ. મુક્તિધામની અંદર જે મહાણી માતાનું મંદિર છે એ મંદિરની અંદર જે રાત દિવસ સેવા ભાવ કરે છે એ 5 જણે અને માતાજીની જે વાદા માની હતી એ ભાઈનું મનોકામના પૂરી થઈ તે બદલ 3-4 હજાર માણસનું રસોડું રાખ્યું છે. મારા ખ્યાલથી બરોડા શહેરની અંદર શમશાનમાં એવું શમશાન ગુરુ મુક્તિધામ હશે કે પહેલું જે 3-4 હજાર માણસ શમશાનમાં જમી રહ્યા છે એનું જસ દિલીપ નેપાલી, રાજેશ આયરે અને બેન તો સૌથી મ્યુનિસિપલ કમિશનર ભાદવા સાહેબ જે અમને 5 જણે બહાદુરી આપી હતી કે એક શમશાન બરોડામાં બહુ મોટું રોનક થશે અને આજે ભગવાન એમને દિન પ્રતિદિન પ્રગતિ આપે અને એમને જે બોલેલા આજે આ આજે જે આજે આ જે જોઈ રહ્યા છે આપ 2-3 હજાર પબ્લિકનું રસોડું એ ભાઈ રાજેશ આયરે ભાદ્રવા સાહેબ કમિશનર સાહેબ એમને અમારું જે કામ શમશાનનું પૂરું કર્યું અને અમારા બાપજી આવ્યા છે ગુરુજી દર્શન કરવા અહીંયા બધાને આશીર્વાદ આપવા કે દિન દે પ્રતિદિન આવું કામ થતું જાય એટલે આપના મીડિયા થ્રુ અમે બરોડા શહેરના દરેક વ્યક્તિને જાણવા માગીએ છીએ કે આ કોઈની ભૂમિ નથી, બધાને અહીંયા જ આવવું છે પણ એક ભૂમિ એક આવી પવિત્ર થઈ છે કે જ્યાં શમશાનમાં 3 હજાર માણસનું ભંડારો છે અને લોકો જમે છે. દર રવિવારે નાની છોકરીઓ માટે છોકરા માટે જમવાનું હોય છે કોઈ ને કોઈ વ્યક્તિ. આ શમશાનની જે રોનક છે ખરેખર માન્ય શ્રી ભાદુર સાહેબ, રાજેશભાઈ આયરેશ્રી, અમારે લાલાભાઈ પડિયાર, જે અમારા 500 જણની ગ્રુપ છે ગુરવાનું વિકાસ સમિતિ એને જસ જાય છે અને સૌથી વધારે આપણા મીડિયા સુધી એક બતાવવા માગું છું દરેક શમશાનમાં ગુરવામાં બરોડા શહેરના શમશાનમાં આવું થવું જોઈએ. મારે દરેક વ્યક્તિને કોઈ રાજકારણ નહીં, કોઈ કોઈની પ્રોપર્ટી નહીં, દરેક વ્યક્તિને અહીંયા આવવાનું છે. આપણી માધ્યમ બરોડા શહેરને બતાવીએ અને જોવે. ખૂબ ખૂબ આભાર આપનું. જય હિન્દ, જય જવાન.